જય સ્વામિનારાયણ. દાદા ખાચરનું જીવન ચરિત્ર ટૂંકી માહિતીમાં. દાદા ખાચરનું નામ ઉત્તમ રાજા. તેમનો જન્મ વિક્રમ સંવંત 1857 પોષ વદ 60ના દિવસે. જન્મસ્થળ બોટાદ. દાદા ખાચરના જ્ઞાતિ કાઠી દરબાર હતી. દાદા ખાચરના પિતાશ્રીનું નામ એભલ ખાચર. અમને માતૃશ્રીનું નામ સુરબાઈ હતું. તેમણે 2 લગ્ન કર્યા હતા. તેમના પ્રથમ પત્નીનું નામ કુંવરબાઈ અને પત્નીનું નામ જસુબા. જે મહારાજે લગ્ન કરાવેલા તેમના ધર્મપત્નીનું નામ જસુબા હતું. સત્સંગમાં દાદાનું અંગ શ્રીહરિને વિશે અપાર વિશ્વાસ અને મહારાજને રાજી કરવાનું અંગ હતું અને સત્સંગમાં સેવાનું અંગ હતું. આ અંગથી મહારાજ એના પર ખૂબ રાજી થતા હતા. દાદાનો અક્ષરવાસ વિક્રમ સંવંત 1909 પોષ સુદ 7ના દિવસે ગઢપુરની અંદર દાદા ખાચર મહારાજના ધામમાં ગયા હતા. આ તમને માહિતી તમને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.